ચાલો, થઈ ગયું છે લાઈવ. બહુ સરસ હૃદયપૂર્વક આજે આપણે મંગલાચરણ કરીશું અને પ્રાર્થના કરીશું કે હે ચૈતન્ય મહાપ્રભુ, અમને શ્રી કૃષ્ણજીના ચરણ કમળોમાં દિવ્ય પ્રેમ પ્રાપ્ત થાય અને અમે બધા જે સાથે અહીંયા પ્રયત્ન કરી રહ્યા છીએ શ્રીમદ ભાગવતમની સેવા કરવાનો, એ અમારું સફળ થાય. રાઈટ. સો એવી આપણે પ્રાર્થના કરીએ, એકબીજાને પણ શુભકામનાઓ આપીએ કે આવી રીતે આપણે અનેક ગૌર પૂર્ણિમાના દિવસે સાથે સાથે ભાગવત સેવા કરવાનો પ્રયત્ન કરીશું. યસ, ધન્યવાદ. ચાલો. ઓમ અજ્ઞાન તિમિરાંધસ્ય શલાકયા ચક્ષુરુન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટમ સ્થાપિતમ યેન ભૂતલે સ્વયં રૂપઃ કદા મહ્યં દદાતિ સ્વપદાન્તિકમ. વંદેહમ શ્રી ગુરો શ્રીયુતપદકમલમ શ્રી ગુરુમ વૈષ્ણવાંશ્ચ શ્રી રૂપમ સાગ્રજાતમ સહગણ રઘુનાથાન્વિતમ તમ સજીવમ સાદ્વૈતમ સાવધૂતમ પરિજન સહિતમ શ્રી કૃષ્ણ ચૈતન્ય દેવમ શ્રી રાધા કૃષ્ણ પાદાન સગણ લલિતાન શ્રી વિશાખાન વિતાંશ્ચ હે કૃષ્ણ કરુણા સિંધો દીનબંધો જગતપતે गोपेश गोपिका कांत राधा कांत नमोस्तुते. तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये. वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः. अनंत कोटि वैष्णव वृंद की जय. शिला प्रभुपाद की जय. ग्रंथराज श्रीमद् भागवतम की जय. सद्गुरुदेव की जय. नमो विष्णुपादाय कृष्णपृष्ठाय भूतले श्रीमते भक्तिवेदांत स्वामिनिति नामिने. नमस्ते सारस्वते देवे गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देशतारिणे. जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्तवृंद. બધા બોલો, ચાલો. जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद. जय श्री कृष्ण चैतन्य प्रभु हरे कृष्ण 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 हरे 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 राम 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 हरे हरे. हरे कृष्ण कृष्ण हरे कृष्ण. धन्यवाद. हरे कृष्ण. हरे कृष्ण. थैंक यू. ચૈતન્ય મહાપ્રભુએ ભાગવતમ અપાવ્યું છે આપણને, રાઈટ. અને શીલા પ્રભુપાદ એક બહુ સરસ, હરે કૃષ્ણ, શીલા પ્રભુપાદ એક બહુ સરસ ઉદાહરણ આપે છે. પ્રસ્તાવના છે ને ભગવદ્ ગીતાની, એ પ્રસ્તાવનામાં કે ઇસ્કોન મુવમેન્ટ ઇઝ નથિંગ બટ ઓલ્ડ વાઇન ઇન ન્યૂ બોટલ. હે, ઓલ્ડ વાઇન ઇન. પ્રભુપાદ કેમ આ દારૂની વાતો કરે છે? ના, પ્રભુપાદ ઉદાહરણ આપીને એવું કહે છે કે આ મુવમેન્ટ તો છે ને 550 વર્ષ પહેલા ચૈતન્ય મહાપ્રભુએ ચાલુ કરી હતી. અમે ખાલી એનું નામ ઇસ્કોન આપ્યું છે. બાકી મુવમેન્ટ નવી નથી. ઇટ ઇઝ સેમ. જે શ્રી કૃષ્ણજી આવીને ચાલુ કરી ગયા હતા, સેમ મુવમેન્ટ, હરિનામ સંકીર્તન મુવમેન્ટ, રાઈટ, સેમ. ઓકે, ચાલો. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ओम नमो भगवते वासुदेवाय. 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 नारायणं नमस्कृत्य नरं चैव नरोत्तमम् देवीं सरस्वतीं व्यासम् ततो जयमुदीरये.
તતો ગુણવતામ સ્વકથા કૃષ્ણ શ્રવણ કીર્તન યંતસ્થો હિ અભદ્રાણી વિધુનોતિ સુહૃત્સિતામ નષ્ટપ્રાયેષ્વ અભદ્રેષુ નિત્યમ ભાગવત સેવયા ભગવતી ઉત્તમ શ્લોકે ભક્તિર્ભવતિ નૈષ્ઠિકી તો આ શ્લોક જે છે એમાં સૌથી તો કહી શકાય પણ વન ઓફ ધ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ વર્ડ જે છે નષ્ટપ્રાયેષ્વ ભદ્રેષુમાં એક વન ઓફ ધ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ શબ્દ છે. તમને કયો શબ્દ અપીલ કરે છે? જુઓ, સાચો ખોટો આન્સર કાંઈ ના હોઈ શકે, બરાબર? એટલે તમને કયો લાગે છે કે એક બહુ જ મહત્વનો શબ્દ છે? ઉત્તમ શ્લોક. ઉત્તમ શ્લોક. પ્રભુ કે છે નષ્ટ, લીનાજી કે છે અભદ્ર, પછી ભાગવત સેવયા પ્રાયેશ્વ. ઓકે, મેઇન યસ, નૈષ્ઠિકી ભક્તિ. ઓકે, જે જલ્પા માતાજી અને વિલાસ પ્રભુએ કીધું છે સેવયા, રાઈટ, ધેટ ઇઝ ઓલ્સો વેરી વેરી ઇમ્પોર્ટન્ટ વર્ડ. ચૈતન્ય મહાપ્રભુનું જે મિશન છે એ આના ઉપર આવેલું છે, બેઝડ ઓન સેવયા, સેવા, સર્વિટ્યુડ અથવા સર્વિસ એટીટ્યુડ. ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. સર્વિસ એટીટ્યુડ ઇઝ અ ફાઉન્ડેશન. જેટલો આપણામાં સેવા ભાવ વિકસે એટલી આપણી વિનમ્રતા વધે, અને એટલું આપણી જે સેવા છે એની ક્વોલિટી વધે. ક્વોન્ટિટી તો એમના હાથમાં છે કે કેટલી સેવા આપણે આપણી પાસે કરાવી લે, પણ ક્વોલિટી બી બહુ ઇમ્પોર્ટન્ટ છે. જે કોઈ પણ સેવા આપણે કરતા હોઈએ, દાખલા તરીકે જપની સેવા છે સવારના, તો જપની સેવામાં આપણો જે ભાવ છે એ ભાવ કેવી રીતે એક સેવાનો ભાવ રહે, રાઈટ? જેવી રીતે ચૈતન્ય મહાપ્રભુએ કીધું છે કે જપ કરવાના તો કેવી રીતે કે એ ભાવ સાથે. ત્રિણાદપી સુનીચેન તરોરપી સહિષ્ણુના અમાની નામાન દેન કીર્તનીય સદા હરી. સદા કીર્તન કરવાનું છે, સદા નામ કરવાનું છે, પણ કઈ ભાવ સાથે? ત્રિણાદપી સુનીચેન, હું ઘાસના તણખલા કરતા પણ તુચ્છ છું. તરોરપી સહિષ્ણુના, તો મારા જીવનમાં કેટલું બધું સહન કરવું પડતું હોય. દરેકના જીવનમાં કોઈને પણ કોઈ ઘણા બધા પાર્ટિસિપન્ટ્સ જે છે અલગ અલગ રીતે શેર પણ કરતા હોય છે. અરે આ તકલીફ, પેલી તકલીફ, અરે લોકો તો આવા છે, સહન ખૂબ કરવું પડે ને, તો કેવી રીતે સહન કરવાનું? તો ચૈતન્ય મહાપ્રભુ કહે છે તરોરપી સહિષ્ણુના. એક ઝાડ છે, ઝાડને ઉપર કોઈ પથ્થરો મારે તો પણ સામે ફળ આપે છે કે નથી આપતું, એને? અને ઝાડને કાપવા વાળો બી હોય એ પણ આવીને જ્યાં ત્યાં આગળ જો પહેલા છાંયડામાં આરામ લેવા માંગે તો પણ એને છાંયડો આપે છે કે નથી આપતું, રાઈટ? ઠંડી, ગરમી, વરસાદ બધું સહન કરે છે ને. તો એવા, તો એ ભાવ આપણે ચૈતન્ય મહાપ્રભુ આપણને બધાને વિકસાવવા માટે કહે છે. અને એ ભાવ સાથે જ્યારે આપણે જપ કરીશું, એ ભાવ સાથે જ્યારે આપણે બીજી જે કોઈ પણ સેવા આપણા ભાગમાં આવેલી છે એ સેવા કરીશું, તો એ સેવા જે છે એ ઇમિડિયેટલી સ્વીકારાઈ જશે. જેને કહેવાય ને કે કબૂલ, સેવા સ્વીકારાઈ જશે આપણી. તો ઘણા બધા પ્રભુપાદના ડિસાઇપલ્સ છે એ પણ આના ઉપર બહુ ભાર મૂકે છે. તે છે કે લાઈફ ઇઝ ટુ કલ્ટિવેટ સર્વિટ્યુડ, સર્વિસ એટીટ્યુડ. વી શુડ ઓલ હેવ નાઇસ સર્વિસ એટીટ્યુડ. જપ કરતા હોઈએ ત્યારે તો ખાસ, હું શું કરી રહ્યો છું? હું સેવા કરી રહ્યો છું ભગવાન તમારી. મને બરાબર નથી આવડતું, સાચું વ્યવસ્થિત બોલતા નથી આવડતું, મારા મનમાં બરાબર ભાવ નથી આવતો,
મારા ચિત્તમાં એકાગ્રતા નથી આવતી, અને છતાંય ભગવાન હું એક પ્રયત્ન કરી રહ્યો છું, તારી કૃપા હોય તો મારો આ પ્રયત્ન પણ સાર્થક થઈ શકે એમ છે. વિથ ધેટ એટીટ્યુડ આજે આખો દિવસ જ્યારે પણ આપણે જપ કરીએ, કોઈ અલગ અલગ પ્રકારની સેવાઓ કરીએ, તો ચૈતન્ય મહાપ્રભુ એ જે કીધું છે એ પ્રમાણે આ એક નાઇસ સર્વિસ એટીટ્યુડ ડેવલપ કરવાના પ્રયાસ સાથે કરીએ, રાઈટ. અને યસ, નાઉ આઈ વિલ રિક્વેસ્ટ અવર ડિયર કીર્તિકુમાર પ્રભુ કે આજના જપ કરનારા જે આપણા ભક્તો છે એમના નામ ઘોષિત કરે. હરે કૃષ્ણ. हरे कृष्ण प्रभु जी. હરે કૃષ્ણ. मधुसूदन ठक्कर प्रभु जी, निर्मला माता जी, डॉक्टर प्रकाश प्रभु जी, ज्योति वडगामा माता जी, हीर पटेल माता जी, जल्पा मकवाना माता जी, अमरेश पटेल प्रभु जी, दर्शना राजगुर माता जी, धर्मेश्वर दास प्रभु जी, बापू अमर सिंह जी प्रभु जी, अल्पा गुर माता जी, चिराग पाठक प्रभु जी, हिरल पाठक माता जी, अनिता गोहिल माता जी, मीमांसा पाठक माता जी, मोना अंधारिया माता जी, अमिता रावल माता जी, झंखना बारोट माता जी, गुरुनाथ प्रभु जी, भूपत मोढवाड़िया प्रभु जी, डॉक्टर जिग्नेश प्रभु जी, डॉक्टर दीप्ति पंड्या माता जी, हेतल मिस्त्री माता जी, અને આજે એક પ્રજેશ કરીને પ્રભુ છે, લગભગ પ્રભુજી આપણા બેચમાં હોય છે ને, યંગ હોય છે, એટલે મને એવું મને લાગ્યું. પછી એક આજે એક બહુ સરસ માતાજી હતા, નાના માતાજી હતા, માત્ર આપણને જોતા જ હતા એને, એ બી એમને કનેક્ટ થયા હતા. ઉંમર હશે એમની બહુ નાની હશે, લગભગ ધાત્રી માતાજી કરીને હતા, અને એ લગભગ હશે 3-4 વર્ષના હશે, અને આપણને સરસ રીતે કરતા ત્યારે આપણને 5-10 મિનિટ સુધી આપણને ઓબ્ઝર્વ કર્યા પ્રભુજી, અને ખરેખર શીખી રહ્યા એવું લાગે છે, અને સારું છે આપણા માટે, આનંદની વાત છે. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. બધા જ જપ કરવા વાળા ભક્તોનો ખૂબ ખૂબ અભિવાદન છે. જંખના બારોટજીના ડોટર છે ધાત્રીજી. હા હા પ્રભુ. તો જંખના બારોટજીને કહેવું પડશે કે એમને એક માળા લાવી દો, અને જોવાની સાથે એકાદ માળા પણ કરી લે. અને મને લાગ્યું કે કદાચ એ જંખના બારોટજીના ડોટર છે, અમદાવાદ થી છે, રાઈટ એરિયા. અને માળા છે પ્રભુજી એની જોડે, ગૌમુખી અને માળા બંને છે. હા, તો કાલે જો આવે તો કાલે માળા લઈને બોલાવજો, બરાબર? સો સાથે સાથે માળા બી કરે. સો યંગેસ્ટ પાર્ટિસિપન્ટ બનશે આપણા જપ યજ્ઞના, હે ને? બહુ સરસ. અભિવાદન. યસ, હરે કૃષ્ણ. જલ્પાજી, તમે અત્યારે મને જે ઉદાહરણ આપ્યું ને વૃક્ષ ઉપર પથ્થર ફેંકીને કરવાનું, મારો એક બહુ જ મોટામાં મોટો પ્રશ્ન 2-3 દિવસથી મગજની અંદર હતો, અને ભક્તિમાં જો કે થોડું ડિમોટિવેટ થાય એવું હતું આની અંદર. એ પ્રશ્નનું આખું સોલ્યુશન મને મળી ગયું. 2-3 દિવસથી હું મૂંઝાતી હતી, પણ એનાથી મને આજે તમે જે એક્ઝામ્પલ આપ્યું ને એનાથી મને એકદમ જ લાઇટ થઈ ગઈ, અને મને સોલ્યુશન મળી ગયું પ્રભુજી. હરે કૃષ્ણ. સેવા બાબતનું જ હતું. હું સુરેન્દ્રનગર ISKCON માં સેવા આપું છું ને, એટલે એ બાબતનું જ હતું. થોડુંક અહીંયા પાછળથી જેવું લાગ્યું બધાને ડેવોટી સાથે, કારણ કે હું અહીંથી જ કનેક્ટ નથી, બેંગ્લોર થી કનેક્ટ છું, એટલે એ લોકો આપણને જાણે એક ફેમિલી મેમ્બર જેમને અલગ હોય ને આપણે એવું રાખતા હતા. તો આપણે તો સેવા પ્રભુજી નિસ્વાર્થ આપતા જ હતા, પણ મને જવાની ઈચ્છા નથી થતી. It is going live and it is going on record, so definitely હું સમજી શકું છું, પણ we can discuss separately, right? Because I don't know અને પછી કેવી રીતે ટ્રીમ ડાઉન કરવું, so તમે સમજી શકો છો. થેન્ક યુ વેરી મચ પ્રભુજી. કે એમ થાય છે કે ના આપણે સેવા આપવી જ જોઈએ, ભલે ગમે તે આપણી જોડે થાય, ભગવાને આપણને જે કીધું છે એ તો કરવું જ જોઈએ. એકચ્યુઅલી તમે મને આ કીધું ને તો મને એક બહુ સરસ પ્રસંગ પ્રભુએ કીધો હતો, એ મને યાદ આવ્યો. પ્રભુએ બહુ સરસ આ બાબતમાં કીધું હતું, કારણ કે એક આવી જ ઘટના થઈ રહી હતી અને એક ડિવોટી આવું કંઈક કહી રહ્યા હતા. તો પ્રભુએ કીધું કે જુઓ, તમને એક્સપિરિયન્સીસ લેવા માટે આ જગતમાં મોકલવામાં આવ્યા છે, અને એ બહુ સારું કે તમને ડિવોટીઝ થ્રુ એક્સપિરિયન્સીસ મળે રાધર દેન નોન ડિવોટીઝ થ્રુ મળે, કારણ કે સંસારમાં તો બધે એવું જ છે. એટલે ક્યારેક ક્યારેક કૃષ્ણ એવા એક્સપિરિયન્સીસ ડીઓટી થ્રુ પણ આપતા હોય છે, રાઈટ? સમટાઈમ્સ લાઈક દાખલા તરીકે ભીષ્મ પિતામહ છે, તો ભીષ્મ પિતામહને અર્જુન જેવા ડીઓટી થ્રુ જેને કહેવાય કે હણાવ્યા, રાઈટ?
સો ભીષ્મ પિતામાં એવું કે અરે મારું તો શું રાખ્યું, બરાબર, એવું નહીં. એટલે ઇટ હેપન્સ, પણ ઇટ ઇઝ રિયલી ગુડ ઇફ વી ફોલો ચૈતન્ય મહાપ્રભુ. સો ઓલ ગ્લોરીઝ ટુ શ્રીલા પ્રભુપાદ, ઓલ ગ્લોરીઝ ટુ ઇસ્કોન. અને બહુ સરસ ઓર્ગેનાઇઝેશન છે. સમટાઈમ્સ સમવેર ઇફ યુ ફીલ, તો આપણે હંમેશા એવું વિચારવું જોઈએ કે કૃષ્ણ વોન્ટ્સ મી ટુ પાસ થ્રુ ધીસ એક્સપિરિયન્સ. સો વી આર ડુઇંગ ઇટ. ઇટ ઇઝ બેટર સેડ દેન ડન. આઈ એગ્રી વિથ યુ, બટ ઇટ ઇઝ વેરી ગુડ. ઓકે માતાજી, થેન્ક યુ. હરે કૃષ્ણ. સો આજે તો 10મા અધ્યાયનો 20મા શ્લોકની ચર્ચા છે. અને હવે પછીના શ્લોકો જે છે એ શ્રી કૃષ્ણજી દ્વારિકા પ્રસ્થાન થઈ રહ્યા છે. અને શ્રી કૃષ્ણજીના ભક્તો, એવી હસ્તિનાપુરની સ્ત્રીઓ માહે માહે વાતો કરે છે. હા, તમે જુઓ ભાગવતમમાં કેટલું મહત્વ આપ્યું છે, જેને કહેવાય ને કે ગોસિપ્સને. અરે ગોસિપ્સને મહત્વ આપ્યું છે. હા, આ ગોસિપ્સ છે, પણ આ ગોસિપ્સ કેવી છે? ધીસ આર ટ્રાન્સેન્ડેન્ટલ ગોસિપ્સ, ધીસ આર સ્પિરિચ્યુઅલ ગોસિપ્સ, રાઈટ, ડિવાઇન ગોસિપ્સ. બીકોઝ આ જે વાતચીત છે એ વાતચીત શેના બેસ પર છે? કોઈ હમ્મગ વાતો ઉપર કે સાંસારિક તથ્યો ઉપર નથી. આ વાતચીત છે શ્રી કૃષ્ણજી ઉપર છે. સો પ્રભુપાદ કહે છે કે લુક હાઉ મચ ઇમ્પોર્ટન્સ ઇઝ ગિવન ઇન વૈદિક ટાઈમ ટુ ધ ડિવોટી વિમન ઓલ્સો. અને ફોકસ પરફેક્ટ એની ઉપર છે કે એમની વાતચીતને સાંભળવાથી અથવા એમને સમજવાનો પ્રયત્ન કરવાથી આપણામાં પણ એ જે શુદ્ધ ભક્તિનો ભાવ છે એ ઉદ્દીપ્ત થશે. ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ, રાઈટ. કેવી રીતે થાય? સાંભળવાથી થાય. તો કોના સાંભળવાથી? કે જે આ શુદ્ધ ભક્તો છે. અને એ પણ ડાયરેક્ટલી કૃષ્ણને મળ્યા નથી, કૃષ્ણના કોન્ટેક્ટમાં પણ આવ્યા નથી, પણ માત્ર કૃષ્ણ વિશે સાંભળવાથી એ કૃષ્ણ ભાવના ભાવિત થયા છે. કેટલી સરસ ડિવોટીઝ હશે, તમે વિચારો કે જે પાંડવ કુલની જે સ્ત્રીઓ છે, કુંતી મહારાણી છે, દ્રૌપદીજી છે, ઉત્તરાજી છે, સુભદ્રાજી છે, રાઈટ. આ બધા પાસેથી શ્રી કૃષ્ણના યશોગાનને સાંભળીને, ઓહો, શ્રી કૃષ્ણજીએ આવું કર્યું હતું. નાના હતા તો એમને ગોવર્ધન ઉપાડ્યો હતો. ઓહો, શ્રી કૃષ્ણજીએ આ બધા રાક્ષસોનો વધ કર્યો હતો. શ્રી કૃષ્ણજીએ કાલિયાનાગનું દમન કર્યું હતું. શ્રી કૃષ્ણજીએ યુદ્ધ ભૂમિમાં ભગવદ્ ગીતા આપી. શ્રી કૃષ્ણજીએ ફલાણા પ્રસંગમાં આ રીતે કર્યું. આ બધી વાતો કરીને સાંભળીને એ લોકો શ્રી કૃષ્ણજી વિશે વિચારતા થઈ ગયા. અને સાંભળવાથી વિચાર આવે ને વિચાર આવવાથી બોલાય, રાઈટ. આ ત્રણ એક સાથે કનેક્ટેડ છે. એટલા માટે એમના વિશે વાતો કરવા મળે, રાઈટ. સો વેરી વેરી, આઈ મીન વી કેન સે કે એન્કરેજિંગ પર્પટ. ચૈતન્ય મહાપ્રભુ એટલા માટે જ ભાગવતમ જે છે એને વધારે હૃદયપૂર્વક અધ્યયન કરવા માટે પ્રેરણા આપે છે. એમને સળ ગોસ્વામીને પણ એ જ આદેશ આપ્યો હતો. શ્રીમદ ભાગવતમ પ્રથમ સ્કંદ 10મો અધ્યાય શ્લોક નંબર 20. એનો ટ્યુન છે આપણો, હમણાં થોડા ટાઈમ પહેલા આપણે આ ટ્યુનમાં ગાયેલું છે, એટલે તમને બધાને યાદ હશે. નહીં હોય તો યાદ આવી જશે. સો ટ્રાય ટુ હિયર એટેન્ટિવલી. સવૈ કિલાયમ પુરુષ પુરાતનો સવૈ વિકિલાયમ પુરુષ પુરાતનો એક આસીદ વિશેષ આત્મની અગ્રે ગુણેભ્યો જગદાત્મનીશ્વરે નિમીલિતાત્મનિશિસૌપ્ત શક્તિષુ સવૈ કિલાયમ પુરુષ પુરાતનો એક આસીદ વિશેષ આત્મની અગ્રે ગુણેભ્યો જગદાત્મનીશ્વરે નિમીલિતાત્મનિશિસુપ્ત શક્તિષુ.
तवैकिलायं पुरुषः पुरातनो य एक आसीद विशेष आत्मनि अग्रे गुणेभ्यो जगदात्मनीश्वरे निमीलितात्मनिशिसूप्त शक्तिषु જે લોકો પ્રથમ વખત જોઈન થયા હોય એમના માટે જસ્ટ પદ્ધતિ શું છે, તો આપણે બધા શ્લોક જે છે, શ્લોક પહેલા પ્રભુજી બોલાવે છે, પછી માતાજી બોલાવે છે. જેને પણ શ્લોક લીડ કરવો હોય કરી શકે છે. ભાગવતમના શ્લોકો અત્યંત શક્તિશાળી છે. દાખલા તરીકે આ પણ ભગવાનના ગુણોનું ગાન છે, યશોગાન છે, ગ્લોરિફિકેશન છે. તો ભાવથી અને ગાવાથી આપણામાં પણ કૃષ્ણ ભક્તિ પ્રગટે છે અને મહામંત્ર સમાન શક્તિશાળી છે. સો એક પછી એક બધા ગાય અને પછી એના શબ્દાર્થ, પછી અનુવાદ અને પછી ભાવાર્થ અને ચર્ચા. આ રીતે શ્રીલા પ્રભુપાદે આપેલી સિસ્ટમ પ્રમાણે આપણે જઈ રહ્યા છીએ. એટલા માટે કહું છું કે ઘણા લોકો એવા હશે કે જે ગઈકાલે નવી બેચ ચાલુ થઈ એમાંથી જોઈન થયા હશે, તો એમના માટે ક્લેરિટી આપવા માટે. યસ પ્રભુજી, પ્લીઝ સ્ટાર્ટ. સ વૈ કિલાયમ પુરુષ પુરાતનો સવૈકિલાયં પુરુષઃ ય એકાસીદ વિશેષ આત્મની વિશેષાત્મની અગ્રે ગુણેભ્યો જગદાત્મનીશ્વરે જગદાત્મનીશ્વરે નિમીલિતાત્મનિશિષુ સપ્ત શક્તિષુ શક્તિષુ अवैकिलायं पुरुषः पुरातनो સવૈકિલાયં પુરુષઃ પુરાતનો य एक आसीद विशेष आत्मनि गुणेभ्यो जगदात्मनीश्वरे जगदात्मनीश्वरे निमीलितात्मनिशिसप्त शक्तिषु शक्तिषु सवैकिलायं पुरुषः पुरातनो य एक आसीद विशेष आत्मनि अग्रे गुणेभ्यो जगतात्मनीश्वरे निमीलितात्मनिशिसूक्त शक्तिषु सवैकिलायं पुरुषः पुरातनो य एक आसीद विशेष आत्मनि अग्रे गुणेभ्यो जगदात्मनीश्वरे अग्रे गुणेभ्यो जगदात्मनीश्वरे
निमीलितात्मन्निसि सुप्तशक्तिषु सवे किलाय पुरुष पुरातनो सवेलायं पुरुषः य एकासीद विशेषात्मनि अग्रे गुणेभ्यो जगदात्मनीश्वरे जगदात्मनीश्वरे निमीलितात्मा निशिसूप्त शक्तिषु सवै किलायं पुरुष पुरातनो पुरातनो य एक आसीद विशेष आत्मनि अग्रे गुणेभ्यो जगतात्मनीश्वरे अग्रे गुणेभ्यो जगदात्मनीश्वरे निमीलितात्मनि शीषु सप्तशक्तिषु निमीलितात्मनिषु शक्तिषु माताजी सवे किलायं पुरुषः पुरातनो सवेलायं पुरुषः पुरातनो य एक आसीद विशेष आत्मनि अग्रे गुणेभ्यो जगदात्मनीश्वरे अग्रे गुणेभ्यो जगदात्मनीश्वरे निमीलितात्मन्निसि सुप्तशक्तिषु पुरुषा पुरातनो सवेलायं पुरुषः पुरातनो एक आशीष विशेष आत्मनि अग्रे गुणेभ्यो जगदात्मनीश्वरे अग्रे गुणेभ्यो जगदात्मनीश्वरे निमीलितात्मं निशिसूप्तशक्तिषु किलायं पुरुष पुरातनो सवेलायं पुरुषः य एक आसीद विशेष आत्मनि अग्रे गुणेभ्यो जगदात्मनीश्वरे निमीलितात्मन्निषु सुप्तशक्तिषु वै किलायं पुरुषः पुरातनो किलायं पुरुषः पुरातनो एक
आसीद विशेष आत्मनि अग्रे गुणेभ्यो जगदात्मनीश्वरे अग्रे गुणेभ्यो जगदात्मनीश्वरे निमीलितात्मा निशिसूक्त शक्तिषु છેલ્લા પાંચે પાંચ જે લીડ થયા છે ને, પાંચે પાંચમાં ટ્યુનમાં કરેક્શનની જરૂર છે. લીના માતાજી, હેતલ માતાજી, એમના પછી આઈ થિંક આઈ ડોન્ટ નો દીપ્તિ માતાજી, પછી હેમા માતાજી, રાઈટ. સવૈકિલાયં પુરુષઃ પુરાતનો ય એક આસીદ વિશેષ આત્મનિ અગ્રે ગુણેભ્યો જગદાત્મનીશ્વરે ચોથી લાઈન છે ને એનો ટ્યુન અલગ છે. લોઅર લોઅર છે, ત્રીજું લોઅર છે, એનાથી ચોથમ લોઅર, રાઈટ. ધેટ નીડ્સ ટુ બી બોલો બોલો. સવૈકિલાયં પુરુષા પુરાતનો પુરાતનો ય એકાશીદ વિશેષ આત્મનિ એકાસીદ વિશેષ આત્મનિ એ ગુણેભ્યો જગદાત્મનીશ્વરે અગ્રે ગુણેભ્યો જગદાત્મનીશ્વરે નિમીલિતાત્મા નિઃસુપ્ત શક્તિષુ બરાબર હતું. ઓકે, ઓલમોસ્ટ ત્રીજી ચોથીમાં બરાબર લઈ લીધું તમે, વચ્ચે બીજીમાં થોડું નીચું લેવાનું, ઉપર પછી નીચું. સવૈકિલાયં પુરુષ પુરાતનો એક આશીદ વિશેષ આત્મનિ અગ્રે ગુણેભ્યો જગદાત્મનીશ્વરે નિમીલિતાત્મા ત્રિશુપ્ત શક્તિષુ બધાને પ્રેક્ટિસ જરૂર છે. યસ યસ માતાજી, ચાલો 10 સવૈકિલાયં પુરુષઃ પુરાતનો ય એકાસીદ વિશેષ આત્મનિ અગ્રે ગુણેભ્યો જગદાત્મનીશ્વરે નિમીલિતાત્મા નિઃસુપ્ત શક્તિષુ સવૈકિલાયં પુરુષ પુરાતનો य एक आसीद विशेष आत्मनि अग्रे गुणभ्यो जगदात्मनीश्वरे निमीलितात्मा निशिसूक्त शक्तिषु
वैकिलायं पुरुष पुरातनो पुरातनो आसीद विशेष आत्मनि अग्रे गुणेभ्यो जगदात्मनीश्वरे निमीलितात्मा निशिशोप्त शक्तिषु આપણે આજે ગ્રુપમાં પણ રેકોર્ડ કરીને મૂકી દઈશું આવતીકાલનો શ્લોક, કે જેથી કરીને બધા પ્રેક્ટિસ કરી શકો. ઘણા બધા લોકોએ ઓફ ટ્યુન ગાયું છે, સો પ્લીઝ પ્રેક્ટિસ ઇટ, અને જેથી કરીને કાલે બધા ઓન ટ્યુન ગાઈ શકે. બરાબર. અને આ ટ્યુન આપણે આગળ પણ ઘણા બધા શ્લોકોમાં લીધેલી છે, એટલે નવી નથી. સો થોડીક પ્રેક્ટિસથી આવી જશે. ગઈ વખતે બી જ્યારે નવી આપણે ફર્સ્ટ ટાઈમ શરૂ કરી તો ઘણા બધાને ડિફિકલ્ટી લાગી હતી. પાછળથી તો બહુ સરસ બધા ગાવી રહ્યા હતા. સો પ્લીઝ પ્રેક્ટિસ. લીડ કરો તો ટ્યુન પરફેક્ટ હોવી જોઈએ. દેટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. યસ, આજનો પર્પટ લીલા માતાજી તમે વાંચજો. ઓકે, ચાલો શબ્દાર્થ વાંચીશું. સહ તેઓ કૃષ્ણ વય મને યાદ છે તેમ કિલ નિશ્ચિતપણે અયમ આ પુરુષ પરમેશ્વર પુરાતન મૂળ જે એક જ આસિત હતા અવિશેષ ભૌતિક રીતે અવ્યક્ત આત્મની પોતે અગ્રે સર્જન પહેલા ગુણેભ્ય પ્રકૃતિના ગુણોના જગત આત્મની પરમાત્માને ઈશ્વરે પરમેશ્વરને નિમિલિત માલિન આત્મન જીવાત્મા નિશિસુપ્ત રાત્રે સુતેલા નિષ્ક્રિય શક્તિસુ શક્તિના. Translation by His Divine Grace, A.C. Bhaktivedanta Swami Srila Prabhupada की जय. વાત તેઓ કહેવા લાગી, આપણે જેમને નિશ્ચિતપણે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર તરીકે યાદ કરીએ છીએ તેઓ આ રહ્યા. કેટલું આજ જેવી રીતે આવું કોને કીધું હતું? આ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર છે એવું આંગળી કરીને બધાની વચ્ચે કોને કીધું હતું? વિશ્વ પિતામહ, રાઈટ. જેને કહેવાય હુઝ હુ, બ્રહ્માંડોના બધા આવી ગયા હતા, સ્પિરિચ્યુઅલ વર્લ્ડના પણ બધા જેને કહેવાય કે મહાનુભાવો આવી ગયા હતા, એની વચ્ચે અને કોઈએ અપવાદ ઉઠાવ્યો નથી. એવરીબડી એક્સેપ્ટેડ. એવી રીતે આ કોણ છે જેને આપણે નિશ્ચિતપણે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર તરીકે યાદ કરીએ છીએ? આ એ છે પુરુષ પુરાતનો. તેઓ આ રહ્યા. પ્રકૃતિના ગુણોની વ્યક્ત સૃષ્ટિની પહેલા તેઓ એકલા જ અસ્તિત્વ ધરાવતા હતા. પુરાતન એકલા જ છે, બીજું કોઈ પુરાતન નથી. પરમેશ્વર હોવાથી બધા જીવો રાત્રે સૂતેલા હોય તેમ પોતાની સ્થગિત થઈ ગયેલી શક્તિઓ સહિત તેમનામાં વિલીન થઈ જાય છે. નિમિલિતાત્મન નિશી સુપ્ત શક્તિશુ. ક્યારે થાય છે? પ્રભુપાદ ભાવાર્થમાં કહે છે. બહુ સરસ, ઇન્ટરેસ્ટિંગ અને
ઇન્ફોર્મેટિવ પર્પઝ છે પ્રભુપાદનું. યસ લીના માતાજી. હરે કૃષ્ણ પ્રભુજી, દંડવત પ્રણામ. ભાવાર્થ શ્રીલ પ્રભુપાદજી દ્વારા શ્રીલ પ્રભુપાદની જય. પ્રગટ બ્રહ્માંડના વિસર્જનના બે પ્રકાર છે. દર 432 કરોડ સૌર વર્ષોના અંતે કોઈ એક વિશિષ્ટ બ્રહ્માંડના સ્વામી નિદ્રાધીન થાય છે ત્યારે એક પ્રલય થાય છે. બ્રહ્માની 100 વર્ષની ઉંમરના અંતે આપણી ગણતરી મુજબ 864 કરોડ ગુણ્યા 30 ગુણ્યા 12 ગુણ્યા 100 સૌર વર્ષોના અંતે બ્રહ્માજીના જીવનના અંતે સમગ્ર વિશ્વનો સંપૂર્ણ વિનાશ થાય છે. અને આ બંને સમય દરમિયાન ભૌતિક શક્તિ તરીકે ઓળખાતું મહતત્વ અને તટસ્થ શક્તિ તરીકે ઓળખાતું જીવ તત્વ, બંને પ્રકારની શક્તિઓ પરમેશ્વરના દેહમાં વિલીન થઈ જાય છે. જીવાત્માઓ પરમેશ્વરના દેહમાં ભૌતિક વિશ્વનું ફરી સર્જન થાય ત્યાં સુધી સુસુપ્ત રહે છે. ભૌતિક વિશ્વના સર્જન, પાલન તથા વિનાશની એ રીત છે. ભૌતિક પ્રકૃતિના 3 ગુણોને ભગવાન જ્યારે સક્રિય કરે છે ત્યારે તેમની પરસ્પરની ક્રિયામાંથી ભૌતિક જગત પેદા થાય છે. અને તેથી અહીં કહ્યું છે કે ભૌતિક પ્રકૃતિના ગુણો ગતિમાન થયા તે પહેલા પણ પરમેશ્વર અસ્તિત્વ ધરાવતા હતા. શ્રુતિ મંત્રમાં એમ કહ્યું છે કે માત્ર વિષ્ણુ પરમ ઈશ્વર જગતના સર્જન પહેલા હતા અને બ્રહ્મા, શિવ કે અન્ય કોઈ દેવતાઓ હતા નહીં. વિષ્ણુ એટલે મહાવિષ્ણુ કે જે કારણ સમુદ્ર ઉપર શયન કરે છે. માત્ર તેમના શ્વાસ લેવાથી જ સઘળા વિશ્વો બીજ રૂપે પેદા થાય છે અને ધીરે ધીરે વિશ્વ અસંખ્ય તારાગણો સાથે વિરાટ રૂપોમાં વિકસે છે. વટ વૃક્ષના બીજ જેમ અસંખ્ય વટ વૃક્ષોમાં વિકસે છે તેમ વિશ્વોના બીજ વિરાટ રૂપોમાં વિકસે છે. આ મહાવિષ્ણુ એ ભગવાન શ્રી કૃષ્ણના પૂર્ણ અંશ છે. જેમના બ્રહ્મ સંહિતામાં નીચે પ્રમાણે ઉલ્લેખ છે. મહાવિષ્ણુ જેમના પૂર્ણ અંશ છે તેવા આદિ ભગવાન ગોવિંદને આદરપૂર્વક પ્રણામ કરું છું. બ્રહ્માંડના અધિષ્ઠાતા એવા બધા બ્રહ્માઓ મહાવિષ્ણુના દિવ્ય દેહના છિદ્રોમાંથી વિશ્વનું સર્જન થયા પછી માત્ર તેમના ઉચ્છ્વાસના સમય જેટલું જ જીવે છે. આ રીતે ગોવિંદ એટલે કે ભગવાન કૃષ્ણ એ મહાવિષ્ણુના પણ કારણ છે. આ વૈદિક સત્ય વિશે વાતો કરતી સ્ત્રીઓએ જરૂર તે સત્તાવાર સ્ત્રોત્ર પાસેથી સાંભળ્યું હશે. અધિકૃત સ્ત્રોત્ર પાસેથી સાંભળવું એ દિવ્ય વિષય પર નિશ્ચિત જ્ઞાન મેળવવા માટેનું એકમાત્ર સાધન છે. તેનો અન્ય કોઈ વિકલ્પ નથી. બ્રહ્માના 100 વર્ષોને અંતે મહાવિષ્ણુના શરીરમાં જીવાત્માઓનું વિલીનીકરણ આપમેળે થાય છે. પણ એનો અર્થ એવો નથી કે દરેક વ્યક્તિગત જીવ પોતાનું વ્યક્તિત્વ ગુમાવે છે. વ્યક્તિત્વ રહે છે અને પરમેશ્વરની પરમ ઈચ્છાથી નવી સૃષ્ટિ પેદા થાય છે કે તરત જ બધા સુસુપ્ત નિષ્ક્રિય જીવોને પોતાના જીવનમાં ભૂતકાલીન વિવિધ ક્ષેત્રોના અનુસંધાનમાં પોતપોતાનું કામ શરૂ કરવા માટે મુક્ત કરવામાં આવે છે. તેને સુપ્તોત્થિત ન્યાય કે સુપ્તાવસ્થામાંથી જાગૃત થઈને ફરીથી પોતાનું સંબંધિત રોજીતું કર્તવ્ય શરૂ કરવું એમ કહે છે. માણસ જ્યારે રાતે ઊંઘતો હોય છે ત્યારે તે પોતે શું છે, પોતાનું કર્તવ્ય શું છે અને પોતાની જાગૃત અવસ્થાની દરેક બાબતને ભૂલી જાય છે. પણ જ્યારે તે ઊંઘમાંથી જાગે છે કે તરત જ પોતાને જે કરવાનું છે તે બધું જ તેને યાદ આવે છે અને તેથી ફરીથી તે પોતાના નિશ્ચિત કાર્યોમાં જોડાઈ જાય છે. જીવાત્માઓ પણ વિસર્જનના કાળ દરમિયાન મહાવિષ્ણુના શરીરમાં ભળી જાય છે, પરંતુ બીજી સૃષ્ટિનું સર્જન થાય છે કે તરત જ તેઓ પોતપોતાના અધૂરા કાર્ય હાથ ધરવા માટે ઉઠે છે. આ વાતનું પણ ભગવદ્ ગીતામાં સમર્થન કરેલું છે. સર્જનાત્મક શક્તિ સક્રિય થઈ તે પહેલા પરમેશ્વર હતા. પરમેશ્વર ભૌતિક શક્તિની પેદાશ નથી. તેમનું શરીર સંપૂર્ણપણે દિવ્ય છે અને તેમના શરીર તેમજ તેમની પોતાની વચ્ચે કાંઈ ભેદ નથી. સૃષ્ટિના સર્જન પહેલા પરમેશ્વર પોતાના ધામમાં હતા કે જે પરમ પૂર્ણ અને એક છે. શ્રીલ પ્રભુપાદની જય. હરે કૃષ્ણ પ્રભુજી. ધન્યવાદ. ઓમ અજ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુરુન્મિલિतं येन તસ્मै શ્રી ગુરુવે નમઃ. નમો વિષ્ણુપાદાય કૃષ્ણપ્રેષ્ઠાય ભૂતલે શ્રીમતે ભક્તિવેદાંત સ્વામિનિતિ નામિને
નમસ્તે સારસ્વતે દેવે ગૌરવાણી પ્રચારિણે નિર્વિશેષ શૂન્યવાદી પાશ્ચાત્ય દેશ તારિણે. ઘણો મોટો પટપટ આપ્યો છે પ્રભુપાદે. આમ જોવા જાવ તો ભાવાર્થ તો બહુ સિમ્પલ છે. એક સ્ત્રીઓ જે છે એકબીજાને કહે છે કે આપણે જેને અહીંયા શ્રી કૃષ્ણ દેખાય છે ને આપણી સામે, એ કોણ છે? તો કે સાક્ષાત પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર. તો એ જ છે એવું કહે છે. અને એવું કહે છે કે ભાઈ જ્યારે કોઈ નહોતું ને ત્યારે એકલા જ અસ્તિત્વમાં ધરાવતા હતા, પુરાતન છે. અને બધા જ જીવો જ્યારે પ્રલય કાળે જેને કહેવાય સુસુપ્ત કોમામાં જતા રહે છે, ત્યારે એ બધા જીવો ક્યાં જાય છે? તો કે આમની અંદર જાય છે. હવે આટલી જ વાત છે, પણ પ્રભુપાદ એને એકદમ જેને કહેવાય કે એક્સપાન્ડ કરી દે છે. આમ જોવા જાવ તો ગોલોકા ચાર્ટ પણ ટુ અ લાર્જ એક્સટેન્ટ, અથવા તો આપણો એક ટાઈમ ચાર્ટ, ગોલોકા ચાર્ટ ને ટાઈમ ચાર્ટ બંને આપણે લેવલ 1માં લઈએ છીએ ને, તો એ અહીંયા આગળ પ્રભુપાદે કવર કર્યો છે. પ્રભુપાદનું એ બહુ સરસ છે કે એમના ભાવાર્થ વાંચીએ આપણે તો આપણે બીજું ઘણું બધું જગ્યાએ આમ તેમ ફાંફા ન મારવા પડે. બધું જ જ્ઞાન એક જ જગ્યાએ ભેગું કરીને પ્રભુપાદ આપણને આપી દે છે. We'll see, we may not be able to complete the discussion today, કારણ કે we have a hard stop at 8. So, but then જેટલું થઈ શકે એટલી ચર્ચા કરીશું. તો આ બધી જે પ્રભુજી આજે 8 વાગ્યાના ક્લાસ નથી. હા, ઓકે, ગ્રેટ. Thank you very much for informing. So, we can utilize the time. તો શું છે અહીંયા આગળ? સ્ત્રીઓ એકબીજાની ફ્રેન્ડ્સ છે, સખીઓ છે, અને મિત્રો છે. તો એ એકબીજાને શું કહે છે કે શ્રી કૃષ્ણજીનું તેજ કેટલું અદ્ભુત છે, એનું સૌંદર્ય કેટલું આકર્ષક છે. આપણે વાત થઈ હતી કૃષ્ણ શબ્દનો અર્થ શું છે? એટ ધ કોસ્ટ ઓફ રિપીટેશન, ટાઈમ એન્ડ અગેન, સર્વ આકર્ષક. સર્વ આકર્ષક. ધન્યવાદ. બધાને ખેંચી લે. પેલું એક ચુંબક હોય ને, ચુંબક બધાને કેવું થયું, ચારે બાજુથી બધી લોખંડની વસ્તુઓ ખેંચી લે, હે ને? તો કૃષ્ણજી કેવા છે? સર્વ આકર્ષક, બધાને આકર્ષે, મનુષ્યોને પણ આકર્ષે, હરે કૃષ્ણ, પ્રાણીઓ પક્ષીઓને પણ આકર્ષે છે. તો એવા છે. અને એમનું એ અદ્ભુત તેજ અને સૌંદર્ય જોઈને આજે સ્ત્રીઓ જે છે આશ્ચર્યચકિત થઈ ગઈ છે. પણ શું કહે છે બીજી એકબીજાને, અથવા એક સખી બીજી સખીને શું કહે છે કે ભગવાન શ્રી કૃષ્ણની બાબતમાં આશ્ચર્યચકિત થવાની કોઈ જરૂર નથી, કારણ કે એ તો સાક્ષાત ઈશ્વર છે. ક્યારેક એવું કહે ને કે કોઈ સ્પોર્ટ્સમેન હોય અને તમે કોઈ ગેમ જોઈ રહ્યા હો અને એ બહુ જબરજસ્ત સારી રીતે એ રમી રહ્યો હોય, રાઈટ? તો કે હા, બહુ સરસ, બહુ સરસ. તો કે નહીં, કાંઈ નહીં, કે એમના માટે શું છે કે આ તો કે બહુ બેસ્ટ સ્પોર્ટ્સ પર્સન છે, એટલે એના માટે આ શક્ય જ છે. દાખલા તરીકે રિલે રેસ હોય, રાઈટ? તો રિલે રેસમાં કોઈ જે સારો દોડવીર હોય, એ સારું દોડતો હોય કે કંઈ નહીં, કે આના કરતાં બી ફાસ્ટ એ તો દોડે છે. એ તો શ્રી કૃષ્ણજીના બાબતમાં કે સરપ્રાઈઝ ના થશો, ડોન્ટ ગેટ સરપ્રાઈઝ, કારણ કે એ તો સાક્ષાત ઈશ્વર છે. અને 4 શ્લોકો જે છે આર્યા કિલેઆમ કરીને, જે આ 4 શ્લોકો છે, એ 4 શ્લોકોમાં એમને આ વાતને કહી છે કે કેમ આશ્ચર્યચકિત ના થવું શ્રી કૃષ્ણ માટે. અને કિલ એટલે કે પ્રમાણ છે, કે ભાઈ જેને કહેવાય ને કે ઓથેન્ટિક છે, એવી રીતે કહે છે. અને ભગવાન અહીંયા આગળ પોતે ઉપસ્થિત હતા અને પોતાના નિજ સ્વરૂપમાં હતા. એટલે ભગવાનનું નિજ સ્વરૂપ કયું છે? ભગવાનનું નિજ સ્વરૂપ શ્યામ સુંદર મુરલી મનોહર, વિભૂત સ્વરૂપ શ્યામ સુંદર, વિભૂત શ્યામ સુંદર મુરલીધર સ્વરૂપ, રાઈટ? ભગવાન પોતે એ સ્વરૂપમાં ઉપસ્થિત હતા. નહીં કે દાખલા તરીકે દેવકી માતાજીને જેવી રીતે કારાગારમાં દર્શન આપે છે શંખ ચક્ર ગદા પદ્મ સાથે, ના, એવી રીતે નહોતા. અથવા તો અર્જુનને કુરુક્ષેત્રની યુદ્ધ ભૂમિમાં વિરાટ રૂપનું દર્શન આપે છે, એવા પણ નહોતા. પોતાનું નિજ સ્વરૂપ છે, ઓરિજિનલ ફોર્મ ઓફ કૃષ્ણ, રાઈટ? ભગવાન એમના ઓરિજિનલ ફોર્મમાં હંમેશા 16 વર્ષના તરુણ જેવા એકદમ યુવાન આકર્ષક લાગે છે. તો ભગવાન એવા જ છે, એટલે નિજ સ્વરૂપમાં છે. અને અગ્રે ગુણેભ્યો એટલે કે આપણે આગળ છે ને બીજો અધ્યાય આવશે, બીજા અધ્યાયમાં આની ટેકનિકાલિટી જબરજસ્ત ડિટેલમાં આવશે, કાફી ડિટેલમાં, સૃષ્ટિના સર્જન વિશેની, રાઈટ? સો આપણે એ વખતે જોઈશું. પણ સૃષ્ટિનું જ્યારે સર્જન થતું હોય છે ત્યારે પ્રકૃતિ જે છે એ સ્ટેન્ડ સ્ટીલ હોય છે,
બરાબર. સ્ટેન્ડ સ્ટીલ એટલે કે સ્થિર. દાખલા તરીકે તમે એક વિચારો કે તમે કોઈ તળાવના કિનારે ઉભા છો અને કોઈ જ પવન નથી આવી રહ્યો, એકદમ જેને કહેવાય ને વાતાવરણ શાંત છે, આજુબાજુના વૃક્ષોનું એક પાંદડું પણ નથી હલી રહ્યું. હા, એ પરિસ્થિતિની કલ્પના કરો. ત્યારે જે પાણી જે છે જેટલું સ્થિર હોય ને, એટલે પ્રકૃતિ એટલી સ્થિર છે. પછી તમે વિચારો કે તમે એક કાંકરો ઉપાડીને પાણીમાં નાખો છો, રાઈટ, તો કેવા વમળો ઉત્પન્ન થાય છે. હા, તો એવી રીતે ભગવાન જે છે એ સ્થિર પ્રકૃતિ જે છે એને દ્રષ્ટાન્વિત કરીને પ્રકૃતિના જે 3 ગુણો જે છે એ અવ્યક્ત સ્વરૂપમાં હોય છે. આપણે ભગવદ્ ગીતામાં પણ અવ્યક્ત સ્વરૂપ આવે છે. 13મા અધ્યાયમાં અવ્યક્ત શબ્દ આવે છે, રાઈટ. તો એ અવ્યક્ત શું છે? અવ્યક્ત એટલે કે પ્રકૃતિના 3 ગુણોની નિષ્ક્રિય અવસ્થા, અનમેનિફેસ્ટેડ ફોર્મ. હવે આ તો થોડું વધારે ટેકનિકલ થઈ ગયું. ઓકે, તો તમે બધા મોટા ભાગના તો લેવલ 1 અને લેવલ 2માં બી ઘણી વાર પાર્ટિસિપેટ કર્યું હશે, લેવલ 3, 4માં બી છો. તો પ્રકૃતિના 3 ગુણો તો નવી વાત નથી, રાઈટ. પ્રકૃતિના 3 ગુણો જે કઠપૂતળીની જેમ બધા જીવોને નચાવે છે, સત્વ, રજસ અને તમસ, બરાબર. તો એ 3 ગુણો જે છે તમને ખ્યાલ હોય તો એક બહુ સરસ ચિત્ર આપણે લેવલ 1ના પ્રેઝન્ટેશનમાં પણ લઈએ છીએ. હા, એક ગેમનું ચિત્ર છે 3 ગુણોને સમજાવવા માટે. કઈ ગેમ છે? કઠપૂતળી. કઠપૂતળી બરાબર છે. પછી એક ચિત્ર આવે છે, હા, ટગ ઓફ વોર. 3 જણા 3 એક જ વસ્તુને અલગ અલગ ડાયરેક્શનમાં ખેંચતા હોય છે ને, રાઈટ. એટલે ખ્યાલ હોય તો વચ્ચે એક વસ્તુ હોય ને પછી કોઈક વાર કોઈનું જોર વધી જાય તો પેલા 2 આની બાજુ ખેંચાઈ આવે, પછી પેલાનું જોર વધી જાય તો એની બાજુ જતા રહે. એટલે 3 ગુણો વચ્ચે આ જે આપણી અત્યારની અવસ્થા છે એમાં કન્ટિન્યુઅસ ટગ ઓફ વોર ચાલુ હોય છે. 3 ગુણો સક્રિય છે, પોતપોતાની તરફ જીવોને ખેંચવા માટે અતિશય પરિશ્રમ કરી રહ્યા છે, રાઈટ. એ આપણી નોર્મલ અવસ્થા છે. પણ જ્યારે પ્રકૃતિની શરૂઆત હોય છે ત્યારે એને અવ્યક્ત દશા કહેવાય છે. અવ્યક્ત દશા એટલે કે 3 ગુણો જે છે સુષુપ્ત અથવા તો સરખી માત્રામાં છે, ઇક્વલ, મે બી 33.33333333 ત્યાં સુધી જાય, ત્યાં સુધી 3 ઇક્વલ અવસ્થામાં છે. તો એ ભગવાન જ્યારે પ્રકૃતિમાં ક્ષોભ ઉત્પન્ન નથી કરતા, કે ગુણો જ્યારે 3 સમ અવસ્થામાં હોય છે, એ સમયે એકમાત્ર અસ્તિત્વ ધરાવતી વ્યક્તિ એ શ્રી કૃષ્ણ છે. એટલે એમને અગ્રે ગુણેભ્યો કહીને સંબોધવામાં આવ્યા છે. આપણે બધાનું અસ્તિત્વ ક્યારે 3 ગુણો વચ્ચે ખેંચતાણ ચાલુ હોય છે ત્યારે આપણું અસ્તિત્વ હોય છે, અને પછી પ્રલય થાય છે ત્યારે એ ખેંચતાણ બંધ થઈ જાય અને પછી ભગવાન જે છે બીજી વાર જ્યાં સુધી પ્રકૃતિમાં ક્ષોભ ઉત્પન્ન ના કરે ત્યાં સુધી જે અવસ્થા રહે, કોમા અવસ્થામાં આપણે બધા હોય છે, ત્યારે એકમાત્ર અસ્તિત્વ શ્રી કૃષ્ણનું હોય છે. એટલે એમને કહે છે અગ્રે ગુણેભ્યો. આવું બધું તો ક્યાંથી એમને ખબર હોય? એટલે પ્રભુપાદ કહે છે કે આ કોણ છે? એમને કોઈક ચોક્કસ ભગવાનના ભક્તો જ્ઞાની પાસેથી સાંભળેલું છે, નહીં તો આવા શબ્દો કેવી રીતે પ્રયોગ કરી શકે ભગવાન માટે? અગ્રે ગુણેભ્યો. અને નિશી એટલે કે પ્રલય. તો પ્રલયના 2 પ્રકાર અહીંયા આગળ પ્રભુપાદે આપણને સમજાયેલા છે. કયા 2 પ્રકાર છે? શોર્ટમાં કહો તો. બ્રહ્માજીનો એક દિવસ પૂરો થાય ત્યારે અને બ્રહ્માજીના 100 વર્ષ પૂરા થાય ત્યારે. મહાપ્રલય અને આંશિક પ્રલય. યસ, રાઈટ. તો આ 2 અલગ અલગ પ્રલયનો ટાઈમ કીધેલો છે. એટલે પ્રભુપાદ કહે છે કે બ્રહ્માજીનું જે આ બ્રહ્માંડનું સર્જન છે, અનેક બ્રહ્માંડો છે, અનેક બ્રહ્માજી છે, એ તો વાત આપણને ખબર છે. પેલી કૃષ્ણા બુકમાં બહુ સરસ આપણને પણ એ ઇન્સિડન્ટ્સ આવે છે કે બ્રહ્માજી જ્યારે કૃષ્ણજીને મળવા જાય છે ત્યારે ત્યાં આગળ એને પૂછવા મોકલે છે કયા બ્રહ્મા? તો બ્રહ્માજીને એમ થાય છે કે ઓહ, મારા સિવાય બીજું કોણ બ્રહ્મા છે? કહી દો કે સનત કુમારના પિતા આવ્યા છે. અને પછી ત્યાં જઈને ભગવાનને પૂછે, ભગવાન સકુશળ ને બધું પૂછી લે. પછી કે તમે એમ કેમ પૂછ્યું કયા બ્રહ્મા? એટલે ભગવાન કે ઓકે, તમને બતાવશું, અહીંયા સાઈડમાં ઉભા રહો. અને પછી ભગવાન જેને કહેવાય એમને દિવ્ય દ્રષ્ટિ આપે છે. જેવી રીતે સંજયને દિવ્ય દ્રષ્ટિ આપવામાં આવી હતી, અર્જુનને દિવ્ય દ્રષ્ટિ આપવામાં આવી હતી, એવી રીતે ભગવાન બ્રહ્માજીને દિવ્ય દ્રષ્ટિ આપે છે. અને અગણિત બ્રહ્માઓ આવે છે, અગણિત ઇન્દ્ર આવે છે, અગણિત પ્રજાપતિઓ આવે છે. અને કોઈના 4 મુખ તો આપણા બ્રહ્માના છે, ચતુર્મુખી બ્રહ્મા. કોઈના 6 મુખ, 8 મુખ, 12 મુખ, સહસ્ત્ર મુખ, રાઈટ. એટલા બધા લક્ષમુખ, કોટિમુખ એવા બ્રહ્માઓ હોય છે. અને પગે લાગે છે ભગવાને ત્યારે બધાના મુકુટ જે છે એ જમીન સાથે અથડાય છે, એનો ખન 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 અવાજ પણ આવે છે.
પણ દરેક બ્રહ્મા બીજા પોતાના સિવાય બીજા કોઈને નથી જોઈ શકતો. જ્યારે જે આ ચતુર્મુખી બ્રહ્મા છે બધા બ્રહ્માને જોઈ શકે છે, રાઈટ? તો એનીવે, તો આ જે આખું બ્રહ્માંડ જે છે એ બ્રહ્માંડના વિસર્જનના 2 પ્રકાર પ્રભુપાદ કહે છે કે 432 કરોડ સૌર વર્ષના અંતે એક વિશિષ્ટ બ્રહ્માંડના સ્વામી નિંદ્રાધીન થાય છે ત્યારે એક પ્રલય થાય છે, અને બ્રહ્માના 100 વર્ષની ઉંમરના અંતે મહાપ્રલય થાય છે, અને બ્રહ્માના જીવનના અંતે સમગ્ર વિશ્વનો સંપૂર્ણ નાશ થાય છે. એટલે વિશ્વ એટલે આપણને તો એવું લાગે છે કે આ પૃથ્વી છે ને એટલું જ વિશ્વ છે. નહીં, ગોલોકા ચાર્ટ આપણે જોયો હતો ને, કેટલું બધું. આપણા પૃથ્વી તો ભૂરલોકમાં છે, એટલે ભૂરલોકનું એક નાનું બિંદુ છે પૃથ્વી. ભૂરલોકમાં એવા ઘણા બધા ગ્રહો છે કે જ્યાં આગળ પોપ્યુલેશન છે, ત્યાં આગળ જીવો જીવે છે, આપણને દેખાતા નથી, એ વાત અલગ છે, રાઈટ? મે બી ચંદ્રલોક, સૂર્યલોક, એટલે સાયન્સ હેઝ નોટ ગોન ટુ ધેટ એક્સટેન્ટ, પણ ભૂરલોકની ઉપરાંત એની ઉપર જાય તો સ્વરલોક, મહલલોક, તપોલોક, જનલોક અને બ્રહ્મલોક, ને આ બધા જે 6 લોક છે એની ઉપર, એ 6 લોક નીચેના બીજા 7 લોક છે, રાઈટ? તો આ બધાનો સંપૂર્ણ નાશ મહાપ્રલયમાં થાય છે. અને આ 2 સમય એટલે કે મિની પ્રલય અને મહાપ્રલય, આ બંને સમય દરમિયાન ભૌતિક શક્તિ તરીકે ઓળખાતું મહત્તત્વ અને તટસ્થ શક્તિ તરીકે ઓળખાતું જીવ તત્વ, બંને પ્રકારની શક્તિઓ પરમેશ્વરના દેહમાં વિલીન થઈ જાય છે. હવે આપણને થાય કે આ 2 શક્તિઓની કઈ વાત કરે છે, તો આપણે ભગવદ્ ગીતાના 7મા અધ્યાયમાં આપણે 2 પ્રકારની શક્તિ જોઈએ છે. ભગવાને એને કયા કયા નામ કીધા છે? પરાશક્તિ અને અપરાશક્તિ. પરા અને અપરા. વેરી નાઇસ. તમે બધા એકદમ ધાણી ફૂટે એમ ફટાફટ. હોળી છે ને એટલે ધાણીની અસર આવે, હે ને? વેરી નાઇસ. તો પરા અને અપરા. તો પરાશક્તિ જે છે અને અપરાશક્તિ જે છે એ ભગવાનની અલગ અલગ વિભિન્ન શક્તિઓ છે, રાઈટ? અને પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ ને આકાશ, મન, બુદ્ધિ ને અહંકાર, એનાથી ભગવાનની આ જે ભૌતિક શક્તિ જે છે અપરાશક્તિનું નિર્માણ થાય છે. અને એ શક્તિ વત્તા એનાથી પરે જે શક્તિ છે જીવ તત્વ, રાઈટ? એ શક્તિ એટલે આપણે બધા એ બંનેનું વિસર્જન થઈ જાય છે. એટલે આપણને લાગે કે શું થશે, આખી પૃથ્વી જે છે, પૃથ્વી ઉપર જે કંઈ પણ આપણને ભૌતિક દ્રષ્ટિથી દેખાઈ રહ્યું છે, હા, પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ, આકાશ, એ બધું જ નાશ થઈને ભગવાનમાં સમાઈ જાય. સેકન્ડલી જોઈએ તો મન, બુદ્ધિ ને અહંકાર, એનો પણ નાશ થઈને ભગવાનમાં સમાઈ જાય. જીવ તત્વો એટલે આપણે બધા જીવો, મનુષ્યો, પ્રાણીઓ, પક્ષીઓ, વનસ્પતિઓ, એ બધું જ એવરીથિંગ ગોઝ ઇનસાઇડ. આપણે ગોલોકા ચાર્ટમાં જોઈએ છે ને કે બ્રહ્માંડનું સર્જન થાય છે ત્યારે બધા બ્રહ્માંડો જે છે એ મહાવિષ્ણુના છિદ્રોમાંથી પ્રગટ થાય છે, બરાબર ને? અને જ્યારે વિલય થાય છે ત્યારે પણ એ બધું પાછું ભગવાનના દિવ્ય શરીરમાં જતું રહે છે. એટલે કોમા પીરિયડ જેને કહેવાય ને, દાખલા તરીકે કોઈ વ્યક્તિ કોમામાં હોય, વર્ષો સુધી કોમામાં હોય, તો બધાને કેવું થાય, અરે કેવું જીવન છે, વેજીટેબલ લાઈક લાઈફ, હે, કંઈ એને ભાન જ નથી, એને કંઈ ખબર જ નથી પડતી. પણ એકચ્યુઅલી આપણે બધા પણ કોમામાં અબજો કરોડો વર્ષો સુધી રહીએ છીએ, આપણને ખ્યાલ નથી. બહુ જ જેને કહેવાય, આમ જોવા જાવ તો વિચારીએ તો ભયંકર અવસ્થા લાગે, રાઈટ? કે ઓહો, ના ના ના, મારે કોમામાં નથી જવું. કોમામાં જવું પડે એ પહેલા જ હું એવું કાર્ય કરી નાખું કે કોમાવાળી અવસ્થામાંથી મને છુટ્ટી મળી જાય, હે ને? ઘણી વાર કહે ને કે ટીચર સ્કૂલમાં કે જે હોમવર્ક નહીં લાવે ને એને આ સજા થશે, બરાબર? તો જે હોશિયાર વિદ્યાર્થી અથવા એટલીસ્ટ બહુ સજાગ હોય કે મારે તો કરી લેવું છે, મારે અંગૂઠા નથી પકડવા, રાઈટ? એટલે લાઈક ધેટ. તો અહીંયા પ્રભુપાદ આપણને શું કામ કહે છે કે આવું સુસુપ્તિ આવે છે? આ પ્રભુપાદ આપણને રિયલાઇઝ કરાવે છે સ્ટેપ બાય સ્ટેપ કે ભાઈ, ગઈકાલે ઇવન આગળના શ્લોકમાં પણ હતું, આપણે જોયું હતું ને કે દ્વૈત અને અદ્વૈત, જે સ્પિરિચ્યુઅલ વર્લ્ડ છે એમાં કોઈ દ્વૈત નથી. પ્રભુપાદ આપણને સજાગ કરાવે છે, અરે એ જગ્યા છે, ત્યાં આગળ સફેદ અને કાળું સરખું છે, ત્યાં આગળ તમને બધો જ આનંદ છે, સુખમાં પણ આનંદ છે, દુઃખમાં પણ આનંદ છે. દુઃખમાં આનંદ કેવી રીતે? અરે કૃષ્ણ દેખાતા નથી, વિપ્રલંબનો આનંદ છે, રાઈટ? અરે કૃષ્ણ ક્યાં છે, ક્યાં છે, ક્યાં છે, રાઈટ? સો એ રીતે પણ આપણને ઇગ્નાઇટ કરતા હતા, અહીંયા પણ ઇગ્નાઇટ કર્યા રહ્યા છે. અરે જો તમે નહીં વિચારો, તમને એમ કે અહીંયા તો મજા છે, અરે ફરીથી આવીશું, જન્મ લઈશું. કોઈને કહે ને કે પ્રાણી તરીકે, પ્રભુપાદ કહે છે ને, પેલા પ્રોફેસર છે, આઈ થિંક જર્મનીની યુનિવર્સિટીના હતા, તો એમને કીધું કે યુ વિલ બોર્ન એઝ એ એનિમલ. ઓ ધેટ્સ ઓલ રાઈટ, એ કહે છે, નો પ્રોબ્લેમ, એનિમલ્સ આર ઓલ્સો એન્જોઈંગ. પ્રભુપાદ કહે છે કે હે ભગવાન, આને બિલકુલ સેન્સેશન નથી કે કઈ પરિસ્થિતિમાંથી એને પસાર થવાનું છે. એટલે પ્રભુપાદ આપણને કહે છે સુસુપ્ત રહે છે, વી હેવ ટુ બી વેરી એલર્ટ કે બિફોર ધેટ ટાઈમ કમ્સ, એ કોમા પીરિયડ આવે
એ કોમા પિરિયડ પહેલા આપણે આપણું કામ પતાવી દેવું જોઈએ. અને પછી એમાં પણ ખબર નથી કે બિયોન્ડ ધીસ લાઈફ આપણને કઈ લાઈફ મળશે, કયા યોનિમાં અને કયા બ્રહ્માંડમાં અને કેવી પરિસ્થિતિમાં જન્મ મળશે. વી ડોન્ટ નો, રાઈટ? સો વી હેવ ટુ ફિનિશ અપ ઇન ધીસ લાઈફ ઓનલી. આપણો પ્રયત્ન એવો હોવો જોઈએ કે હોમવર્ક અત્યારે જ પતી જાય, પછી કાલ સવાર પછી પાવર નહીં હોય ઘરમાં તો હોમવર્ક કેવી રીતે થશે ખબર નથી. લાઈક ધેટ ભૌતિક વિશ્વના સર્જન, પાલન તથા વિનાશની આ રીત છે. એટલે આપણે જીવન નાનું છે ને એટલે ખબર નથી પડતી, અથવા તો જેના લાંબા જીવન છે આપણને કહેવા નથી આવતા કે આવું છે. પણ મહર્ષિ વેદવ્યાસ જે ભગવાનના સાહિત્યિક અવતાર છે, એમના દ્વારા, નારદજી દ્વારા અને સુખદેવજી દ્વારા જે આ ભાગવતમ છે એના દ્વારા શ્રીલા પ્રભુપાદ ફર્ધર શ્રી કૃષ્ણજીએ આગાહી કરી હતી ને, 550 વર્ષ પહેલા જયારે ચૈતન્ય મહાપ્રભુ આવ્યા તેમને આગાહી કરી હતી ને કે મારો સેનાપતિ આવશે અને પૃથ્વીના ગામે ગામે, નગરે નગર આજે હરિનામ સંકીર્તન અને ભગવદ્ ગીતા ભાગવતમનું જ્ઞાન ફેલાવશે. એટલે આપણને જે લોકો જોઈ શકે છે કે સમયની ગતિ કેટલી મોટી છે અને આટલો બધો સમય ગયા પછી સુસુપ્તિ પણ આવે છે, જે જોઈ શકે છે, કહી શકે છે. બાળક નાનું હોય અને સમજો કે બહાર જતું હોય અને પિતાને ખબર હોય કે બહાર જે છે ને કે ભાઈ બગીચો છે ત્યાં કાંટા છે, તો કે તું ભાઈ ચંપલ પહેરીને જજે. તો પિતા કહી શકે કારણ કે ત્યાં ગયેલા છે, એમને ખબર છે. બાળકને એમ લાગે આ શું વાતો કરો છો, એને કદી જોયું જ નથી અને કે આવું કંઈ વાગે કરે, રાઈટ? તો આપણને ખબર નથી, પણ પ્રભુપાદ કહે છે સુસુપ્તિનો ટાઈમ આવે છે, બી એલર્ટ. અને એક વાર નહીં, અનેક વાર આવે છે. બ્રહ્માજીના દરેક દિવસના અંતે પણ આવે છે, બ્રહ્માજીનું આયુષ્ય પૂરું થાય ત્યારે પણ આવે છે. એટલે વી ઓલ શુડ બી વેરી એલર્ટ એન્ડ રેડી કે આપણે આપણું કામકાજ છે પતાવી શકીએ, રાઈટ? જસ્ટ અ મોમેન્ટ, વેર આર વી? ઓકે. ભૌતિક પ્રકૃતિના 3 ગુણોને ભગવાન જ્યારે સક્રિય કરે છે, આપણને એમ થાય કે આ એક નવું આવ્યું, ભગવાન ક્યાંથી સક્રિય કરે છે? ત્યારે તેમની પરસ્પરની ક્રિયામાંથી ભૌતિક જગત પેદા થાય છે. અને તેથી અહીં તેમ કહ્યું છે કે ભૌતિક પ્રકૃતિના ગુણો ગતિમાન થયા તે પહેલા પણ પરમેશ્વર અસ્તિત્વ ધરાવતા હતા. આપણે ગોલોકા ચાર્ટ લઈએ છીએ ને ત્યારે આપણે જોઈએ છીએ, ઇવન બ્રહ્મ સંહિતાના શ્લોકમાં પણ આવે છે, ભગવાન એમના દ્રષ્ટિપાતથી પ્રકૃતિને ગર્ભાન્વિત કરે છે. ભગવદ્ ગીતામાં પણ આવે છે, રાઈટ? એ દ્રષ્ટિપાત એટલે ક્ષોભ. ક્ષોભ એટલે કે એક ડિસ્ટર્બન્સ ક્રિએટ કરવું. ડિસ્ટર્બન્સ, પ્રકૃતિના 3 ગુણો એકદમ સમસ્થિતિમાં હોય, ભગવાન પોતાની દ્રષ્ટિપાત કરે, એમાં એકદમ ક્ષોભ ઉત્પન્ન થાય. એટલે જેને એમ કહેવાય કે જે સુસુપ્ત રહી રહ્યું હતું એ એકદમ ઉર્જાન્વિત થવા મળે, 3 ગુણો સક્રિય થઈ જાય. દાખલા તરીકે પંખો બંધ છે, 3 પાંખિયા વાળો પંખો છે, બરાબર, સ્થિર છે, કોઈ હવા નથી આવી, કોઈ અસર નથી, બરાબર. તમે સ્વિચ પાડી, કરંટ ગયો અંદર, 3 પાંખિયા ફરવા મળ્યા, તમને હવા આવવા મળી, રાઈટ? એવી જ રીતે વિચારો, પ્રકૃતિના 3 ગુણો છે, સ્થિર સ્થિતિમાં છે, અને ભગવાન જે છે એ ગુણોને પર દ્રષ્ટિપાત કરે છે, તુરંત એને શક્તિ મળે છે, તુરંત સક્રિય બને છે. 3 ગુણો સક્રિય બને છે, એનાથી પછી સમસ્ત સૃષ્ટિ જે છે અસ્તિત્વમાં આવે છે. અને પ્રભુપાદ કહે છે શ્રુતિ મંત્રમાં એમ પણ કહ્યું છે, માત્ર વિષ્ણુ પરમ ઈશ્વર જગતના સર્જન પહેલા હતા, બ્રહ્મા, શિવ કે અન્ય કોઈ દેવતાઓ હતા નહીં. આ બહુ મોટું સ્ટેટમેન્ટ છે. અગર આપણે અહીંયા સુધી ભાગવતમમાં ના આવ્યા હોઈએ 1.10.21, વી કેન નોટ રિયલાઇઝ, રાઈટ? કારણ કે એટલું બધું જેને કહેવાય ને કે અજ્ઞાનનો મારો ચારે બાજુથી એટલો બધો ચલાવવામાં આવે છે કે મુખ્ય વ્યક્તિ આઈડેન્ટિફાય જ ના થાય. દાખલા તરીકે કોઈ ગવર્મેન્ટ બનાવો, એવી ગવર્મેન્ટ કે એમાં કોઈ મુખ્ય હોય જ નહીં. સમજો કે 560 MLAs છે, MPs, મેમ્બર ઓફ પાર્લિયામેન્ટ, બધા સરખા કે, કોઈ ઉપર નહીં, કોઈ નીચે નહીં, નો પ્રાઇમ મિનિસ્ટર, નો મિનિસ્ટર, નો પ્રેસિડેન્ટ, નથિંગ. કેટલો કોલાહલ થઈ જાય, કોણ શું કરે છે એ જ ખબર ના પડે. અથવા તો રાજ્યમાં જોઈ લો, નો ચીફ મિનિસ્ટર અથવા કોઈ મિનિસ્ટર નહીં, બધા જે આવે છે બધા સરખા, ચાલે એવું. અથવા તો ઘરમાં કે નાનો બાળક હોય જેને કશી ખબર ના પડતી હોય, એ સરખો, એના પિતાએ સરખા ને એના દાદાએ સરખા, બધા સરખા, એવું કરી દેતો કોઈ પણ વ્યવસ્થા ના ચાલે, રાઈટ? એવી કોઈ વ્યવસ્થાનો સંભવ જ નથી કે જ્યાં આગળ ચીફ ના હોય કોઈ. કીડીઓમાં પણ હોય છે, મધમાખીમાં પણ આપણને ખબર છે કે ક્વીન મધમાખી હોય છે, રાઈટ? કીડીઓમાં પણ ક્વીન એન્ટ હોય છે, રાઈટ? વન લોર્ડ. ક્યાંથી આવી છે આ વ્યવસ્થા? ધેટ કમ ફ્રોમ સ્પિરિચ્યુઅલ વર્લ્ડ. ધેર ઇઝ વન સુપ્રીમ લોર્ડ જે હંમેશા હતા.
એક દાદા હોય તો દાદાનો પુત્ર હોય ને, પુત્રનો પુત્ર હોય ને, રાઈટ? એવી રીતે એવી રીતે આપણે ટ્રેસ કરીએ તો દરેકનો પિતા હોય. સો ધેર ઇઝ વન અલ્ટિમેટ ફાધર, જે છે શ્રી કૃષ્ણ. પ્રભુપાદ બહુ ક્લિયરલી કહે છે કે જ્યારે આ બધી જ સુસુપ્ત અવસ્થા હતી, કશું જ ઉત્પન્ન નતું, ત્યારે માત્ર ને માત્ર શ્રી કૃષ્ણ હતા, રાઈટ? અને એ વખતે એવું નથી કે બીજાને નીચા કરવા માંગે છે. જો આ બહુ મહત્વનું છે. શિવજી, બ્રહ્માજી, બીજા દેવી દેવતાઓને એમને નીચા કરવાનું કોઈ જ પ્રયોજન નથી. ઇનફેક્ટ સૌથી વધારે માન આપીએ છીએ આપણે તો. એવું કહીએ છીએ કે ભાઈ એ ભગવાનના ભક્તો છે, જે હંમેશા ભગવાનને યાદ રાખી શકે છે. એટલે તો એમને ઓથોરિટી આપવામાં આવી છે કે તમે સૃષ્ટિ ચલાવવા માટે અલગ અલગ વરદાન આપી શકો છો, અથવા તો બીજી બધી વસ્તુઓનું ધ્યાન રાખી શકો છો. ઇન્દ્રજી છે, વરસાદનું ધ્યાન રાખે. સરસ્વતીજી છે, જ્ઞાનનું ધ્યાન રાખે, રાઈટ? તો એ બધું દરેકને ઓથોરિટીને રિસ્પોન્સિબિલિટી આપેલી છે. પણ એવરીબડી ઇઝ નોટ ઇક્વલ, રાઈટ? શિવ કે અન્ય કોઈ દેવતાઓ હતા નહીં. અને આગળ આપણે ઇવન ભાગવતમમાં પણ જોઈશું, શિવજીની સરસ પ્રાર્થનાઓ આવશે, રાઈટ? એટલે વિલ રિયલાઇઝ. પણ પ્રભુપાદ આપણને પ્રીએમ્પ્ટ કરી દે છે કે ભાઈ ધીસ ઇઝ ધ સિચ્યુએશન. વિષ્ણુ એટલે મહાવિષ્ણુ, જે કારણ સમુદ્ર પર શયન કરે છે. તેમના શ્વાસ લેવાથી સઘળા વિશ્વો બીજ રૂપે પેદા થાય છે, અને ધીરે ધીરે દરેક વિશ્વ અસંખ્ય તારાગણો સાથે વિરાટ રૂપોમાં વિકસે છે. આપણે ગોલોકાચાર્ટમાં જોયું હતું, બધા જ એમના રંધ્રોમાંથી જેટલા ઉચ્છ્વાસ કરે, અગણિત બ્રહ્માંડોનું સર્જન થાય છે. આપણને તો હજી પૃથ્વીના બિયોન્ડ કોઈ જીવ જ નથી મળ્યો. મહેનત કરી કરીને કેટલા વર્ષોથી વિજ્ઞાન થાકી ગયું. ચંદ્ર અને મંગળ ને ક્યાં ક્યાં જવાની પ્રયત્નો ચાલે છે, એક જીવ મળ્યો નથી ક્યાંય, રાઈટ? પણ અહીંયા આગળ શું કહે છે? અગણિત બ્રહ્માંડો ઉત્પન્ન થાય છે. અને જેવી રીતે એક વૃક્ષમાંથી ઘણા બધા બીજ હોય, વટવૃક્ષમાંથી, એવી રીતે મહાવિષ્ણુ એ ભગવાન શ્રી કૃષ્ણના પૂર્ણ અંશ છે. આપણે જોયું હતું શ્રી કૃષ્ણજીનું સૌથી પહેલું વિસ્તરણ થાય છે તો કોણ ઉત્પન્ન થાય છે એમનામાંથી? બલરામજી. બલરામજી માંથી બીજા 4 એક્સપાન્શન કયા કયા છે? પ્રદ્યુમન, અનિરુદ્ધ અને વાસુદેવ. સંકર્ષણ, પ્રદ્યુમ્ન, અનિરુદ્ધ ને વાસુદેવ. પછી કોનામાંથી એક્સપાન્શન થાય છે આગળ? સંકર્ષણમાંથી, રાઈટ? તો આપણે ગોલોકાચાર્ટ વારે વારે શું કામ વારે વારે આપણે લેવલ 1, 2 એ બધું કર્યા કરીએ તો શું ફાયદો થાય? આપણાને આ ક્લેરિટી આવી જાય સૃષ્ટિનું સર્જન કેવી રીતે થયું. નહીં તો એટલું બધું પેલા વાદ ચાલે છે ને, ડાર્વિનવાદ, ડાર્વિનિઝમ, પછી બિગ બેંગ થિયોરી, જાત જાતની દર 5-10 વર્ષ થાય ને કોઈ નવો લઈ આવે. થિયોરી જ હોય, કારણ કે એનું પોતાનું જ આયુષ્ય 50-100 વર્ષનું હોય, એટલામાં એને શું જોયું હોય. જ્યારે આપણા શાસ્ત્રોમાં તો એવા વ્યક્તિ આપણને કહી રહ્યા છે કે જે અનંત સમયથી અસ્તિત્વ ધરાવે છે, રાઈટ? તો એ કહે છે કે ભાઈ મહાવિષ્ણુ એ ભગવાન શ્રી કૃષ્ણના પૂર્ણ અંશ છે. એકચ્યુઅલી આ પણ ગલતફહેમી સમાજમાં ખૂબ વ્યાપેલી છે. મોટે ભાગે લોકો એવું માનતા હોય કે વિષ્ણુજી છે અલગ અલગ ટાઈમે અલગ અલગ અવતાર લઈને આવે છે, રામ બનીને આવ્યા ને કૃષ્ણ બનીને આવ્યા ને. નો, બહુ જ ક્લિયરલી અહીંયા સમજાવે છે. આગળ પણ આવશે, આગળ તો હજી પણ વધારે ડિટેલમાં આવશે કે મહાવિષ્ણુ એ ભગવાન શ્રી કૃષ્ણના પૂર્ણ અંશ છે. 3જા અધ્યાયમાં પણ આપણે જોયું હતું, 28મો શ્લોક આઈ થિંક. એતે ચાંસ કલા પુંસ કૃષ્ણસ્તુ, બોલો બોલો, ભગવાન સ્વયં ઇન્દ્રારી વ્યાકુલમ લોકે ઉડયન્તે યુગે યુગે. આ શ્લોક યાદ કરી લઈએ તો કન્ફ્યુઝન જ ના થાય કે કોણ પહેલા હતું કોણ. બાકી બધા જે છે અંશ અને કળા છે. અંશ અને કળાની વ્યાખ્યા પણ આપણે 3જા અધ્યાયમાં જોઈ હતી, રાઈટ? અને પણ કૃષ્ણસ્તુ ભગવાન સ્વયં, ધ સુપ્રીમ લોર્ડ, પર્સનાલિટી ઓફ ગોડ હેડ ઇઝ શ્રી કૃષ્ણ. અને મહાવિષ્ણુ એમના પૂર્ણ અંશ છે. પૂર્ણ અંશ એટલે કેવા? પરફેક્ટ, એટલી જ શક્તિ ધરાવતા, રાઈટ? એટલું જ તેજ, એટલો જ મહિમા ધરાવતા. પણ બંનેનું જેને કહેવાય કે કાર્ય, એન્ડ્યોર અલગ અલગ છે. પેલા ઓફિસમાં છે અને આ ઘરમાં છે, એવું કહી શકાય, રાઈટ? જે વૈકુંઠમાં હોય એટલે ઓફિસમાં. ઓફિસ એટલે પ્રોપર એક સડફો હોય, બરાબર ને? અને ઘર એટલે એકદમ આત્મીયતા હોય. તો એટલે એવી રીતે છે. તો મહાવિષ્ણુ જેમના પૂર્ણ અંશ છે એવા આદિ ભગવાન ગોવિંદને આદરપૂર્વક પ્રણામ કરું છું. બ્રહ્મ સંહિતાનો અહીંયા આગળ રેફરન્સ આપે છે પ્રભુપાદ, કે એકચ્યુઅલી જુઓ બ્રહ્મ સંહિતા પણ આપણને અહીંયા આગળ પ્રભુપાદ એકદમ જેને કહેવાય ને કે બેઠું પીરસી દે છે. ત્યાં જવાની જ જરૂર નથી. આખો ભાવાર્થ આપેલો છે. બ્રહ્માંડના અધિષ્ઠાતા એવા બ્રહ્માઓ મહાવિષ્ણુના દિવ્ય દેહમાંના છિદ્રોમાંથી વિશ્વનું સર્જન થયા પછી માત્ર તેમના ઉચ્છ્વાસના સમય જેટલું જ જીવે છે. આપણને એમ લાગે ઓહો કેટલો હશે ઉચ્છ્વાસ, પણ એમના ઉચ્છ્વાસનો ટાઈમ કેટલો છે?
બ્રહ્માના જીવન જેટલો 311 we have seen trillion years, right? તો એટલા વર્ષ સુધી બ્રહ્મા જીવે છે ને ભગવાનનો શ્વાસ એટલો લાંબો છે, કરે પછી બીજી વાર શ્વાસ લે ત્યાં સુધી આટલો બધો ટાઈમ લાગે, અને એટલો ટાઈમ આપણને મળે છે. એટલા ટાઈમમાં આપણે જેટલા જન્મો લેવા હોય ભગવાન એટલા જન્મો અલગ અલગ આપે. કોઈ કહે કે મારે તો આકાશમાં ઉડવું છે, ચાલુ ભાઈ તું પક્ષી બની જા. કોઈ કહે કે મારે તો તરવું છે, સારું તું માછલી બની જા, રાઈટ. કોઈ કહે કે મારે માંસાહાર કરવું છે, સારું તું ઇન્સેક્ટ પાણી બની જા, રાઈટ. હી ગીવ્સ ઓલ. આટલા બધા 84 લાખ ફોર્મ બનાવ્યા છે, પણ કેવી આશા સાથે કે આ બધા એક્સપિરિયન્સ કરીને પાછો આવશે. એને એમ લાગશે કે ના આ બધા એક્સપિરિયન્સ કરવા જેવા નથી. પ્રભુપાદ કહે છે કે બ્રહ્માના 100 વર્ષોને અંતે મહાવિષ્ણુના શરીરમાં જીવાત્માઓનું વિલીનીકરણ આપમેળે થાય છે. એટલે કોઈનો કંટ્રોલ નથી એમાં. વી કાન્ટ કંટ્રોલ. કોઈ એમ કે મારે નથી જવું, હું તો નહીં જવું, ભલે બધાને જવું હોય તો જાય, ના, પકડીને લઈ જવામાં આવશે. વી કાન્ટ કંટ્રોલ અવરસેલ્ફ. અને દરેક વ્યક્તિગત જીવ પોતાનું અસ્તિત્વ ગુમાવે છે, એવું નથી, વ્યક્તિત્વ રહે છે, રાઈટ. એટલે આપણે જઈશું ત્યાં આગળ ભગવાનમાં વિલીન થઈ જઈશું, પણ એવું નથી કે આપણું પર્સનાલિટી જતી રહેશે, ઇન્ડિવિડ્યુઆલિટી જતી રહેશે, ઓળખ તો રહેશે જ, રાઈટ. આપણું જે આધાર કાર્ડમાં નંબર નથી હોતો કે દરેક વ્યક્તિ અલગ છે, બરાબર, દરેકનો નંબર અલગ, તો એ રહેશે જ. પણ પ્રોબ્લેમ શું છે, લાંબા સમય સુધી આપણે ત્યાં આગળ કશું જ જેને કહેવાય ને કે કર્યા વગર, વિચાર્યા વગર પડ્યા રહેવું પડશે. સ્ટોન લાઈક સિચ્યુએશન. દાખલા કે પથ્થર બનાવી દે. હા, આપણે રામાયણમાં આવે છે ને, પેલા અહલ્યાજીને કર્સ શ્રાપ આપવામાં આવે છે કે ભાઈ તું પથ્થર બની જા, અને છે ક્યાં સુધી તો કે હવે ભગવાન પોતે આવે ને ત્યાં સુધી, રાઈટ. કેવી સિચ્યુએશન ઇમેજ કરીએ તો કમકમાટી ઉપજી જાય, અરે પથ્થર બની જવાનું, રાઈટ, લાઈક ધેટ. એનીવે, તો પ્રભુપાદ કહે છે કે વ્યક્તિત્વ રહે છે અને પરમેશ્વરની પરમ ઈચ્છાથી નવી સૃષ્ટિ પેદા થાય ત્યારે, જ્યારે થાય ત્યારે, પછી નંબર લાગે ત્યારે, હા, આઈ ડોન્ટ નો એમાં ફીફો હશે કે નહીં, કે ફર્સ્ટ ઇન ફર્સ્ટ આઉટ, જે પહેલું આવ્યું છે એને પહેલા જવા મળશે એવું હશે કે નહીં મને નથી ખબર, પણ જ્યારે નેક્સ્ટ બસ નીકળે ત્યારે આપણે ચડવાનો મોકો મળે એવું છે. તો આવા તરત જ સુસુપ્ત નિષ્ક્રિય જીવોને પોતાના જીવનમાં ભૂતકાલીન વિવિધ ક્ષેત્રોના અનુસંધાનમાં પોતપોતાનું કામ શરૂ કરવા માટે મુક્ત કરવામાં આવે છે. હવે દાખલા તરીકે પ્રલય થયો એ દરમિયાન આપણી ચેતના એટલી નિકૃષ્ટ હોય કે આપણે એકદમ સમજો કે પ્રાણીજન્ય હોઈએ, પછી પ્રલય થયો એટલે તમે ભગવાનના શરીરમાં જતા રહ્યા, પછી અબજો કરોડો વર્ષો સુધી ફરીથી પાછા ના આવ્યા, પણ જ્યારે આવવા મળશે ત્યારે શરૂઆત ત્યાંથી જ કરવાની જ્યાં આગળ આપણે હતા. એટલે એક તો ટાઈમ વચ્ચે જતો રહ્યો અને કંઈ પ્રોગ્રેસ બી ના થયો. અહીંયા આગળ તો શું છે કે અલગ અલગ યુનિયનમાંથી પસાર થાય ને એમ સ્પિરિચ્યુઅલ પ્રોગ્રેસ થતો હોય છે. એ ખાલી અમુક મનુષ્ય સિવાયની બધી યોની ભોગ યોની છે. ઇવન દેવ બને તો પણ, અથવા તો પ્રાણીઓ બને તો પણ એ યોનીમાં કશું પાપ પુણ્ય ના લાગે. એક પ્રાણી બીજા પ્રાણીને ખાઈ જાય એને કંઈ પાપ ના લાગે. એને ખાલી એ શરીરમાં જેટલો સમય પાસ કરે એટલા એના કર્મો કપાય, એટલે સ્પિરિચ્યુઅલ પ્રોગ્રેસ થાય, રાઈટ. તો એ પણ ના થાય. જ્યારે પ્રલય થઈને આપણે સુસુપ્તાવસ્થામાં જતા રહીશું તો એ પ્રોગ્રેશન પણ રોકાઈ જાય. દાખલા તરીકે એક જ ક્લાસમાં તમારે એક્ઝામ બી ના આપવા દે અને તમને વર્ષો સુધી રાખી મૂકે અને પછી 5 વર્ષ પછી કે હવે તમારે આ જ ક્લાસ ફરીથી કરવાનો છે, એના જેવું છે. તો પ્રભુપાદ બહુ સરસ સમજાવે છે, એકદમ આપણને આંખો ખોલી નાખે એવું છે. અને નિષ્ક્રિય જીવોને પોતાના જીવનમાં ભૂતકાલીન વિવિધ ક્ષેત્રના અનુસંધાનમાં પોતપોતાનું કામ શરૂ કરવા માટે મુક્ત કરવામાં આવે છે. તેને સુપ્તોત્થિત ન્યાય એટલે કે સુપ્તાવસ્થામાં જાગૃત થઈને ફરીથી પોતાનું સંબંધિત રોજિંદા કર્તવ્ય શરૂ કરવાનું છે એમ કહે છે. દાખલા તરીકે રાત્રે ઊંઘી ગયા અને સવારે ઉઠીને તમે પાછું ઘર વ્યવસ્થિત કરવા મળે ગૃહિણી, એના જેવું. માણસ જ્યારે રાત્રે ઊંઘતો હોય ત્યારે પોતાને શું છે, કર્તવ્ય શું છે, બધું જાગ્રત અવસ્થાની દરેક બાબતને ભૂલી જાય છે, પણ ઊંઘમાંથી ઉઠે છે કે તરત પોતાને જે કરવાનું હોય બધું જ તેને યાદ આવે છે અને તેથી તે ફરીથી પોતપોતાના નિશ્ચિત કાર્યોમાં જોડાઈ જાય છે. પ્રભુપાદ એટલા સરસ એક્ઝામ્પલ આપે છે ને, એટલે આપણી ક્લેરિટી આવી જાય. નહીં તો જે આપણે ભગવતમના શરણે ના આવ્યું એનું તો ક્લેરિટી જ ના, અરે જીવે જાઓ ને જેમ ચાલે એમ, શું ફેર પડે છે, પણ આપણને તુરંત જાગૃત કરી દે છે. જીવાત્માઓ પણ વિસર્જનના કાળ દરમિયાન મહાવિષ્ણુના શરીરમાં ભળી જાય છે, પરંતુ બીજી સૃષ્ટિનું સર્જન થાય કે તરત જ પોતપોતાના અધૂરા કાર્ય હાથ ધરવા માટે ઉઠે છે. આ વાતનું પણ ભગવદ્ ગીતા 8.18-20 સમર્થન કરેલું છે. સર્જનાત્મક શક્તિ નિષ્ક્રિય થઈ તે પહેલા પરમેશ્વર હતા. કૃષ્ણ ઇઝ ઓલવેઝ ધેર. ઇવન જ્યારે બધો પ્રલય થઈ જાય ત્યારે પણ પરમેશ્વર ભૌતિક શક્તિની પેદાશ નથી.
જે લોકો માનુસીમ તનું આશ્રિતામ, મૂઢ લોકો એવું કે ભગવાન પણ ભૌતિક શક્તિની પેદાશ છે. ના, પ્રભુપાદ બહુ ક્લિયરલી અગેન ટાઈમ એન્ડ અગેન જેમ કહેવાય ને હથોડો મારે, લોડું ગરમ હોય ધામ ધામ. તેમનું શરીર સંપૂર્ણપણે દિવ્ય છે. તેમના શરીર તેમજ તેમની પોતાની વચ્ચે કાંઈ ભેદ નથી. આપણી વચ્ચે તો ભેદ છે ને. દાખલા તરીકે પ્રાણ શરીરમાંથી નીકળી જાય તો શું કે ભલે ગમે તેટલું ગાલી વ્યક્તિ હોય એ તો જતા રહ્યા કે શું થયું કે અવસાન પામી ગયા. અરે શરીર પડ્યું છે ને સામે, હમણાં સુધી તો વાત કરતા હતા ને, ખાતા પીતા હતા ને. ના ના ના, એ તો ગયા કે તો શરીરને અંતિમ સંસ્કાર કરી દો. એ આપણા ને આપણા શરીર વચ્ચે ડિફરન્સ છે. અને ભગવાન અને ભગવાનના શરીર વચ્ચે બિલકુલ ડિફરન્સ નથી. એમનો દેહ એમનો આત્મા એક જ છે, એટલા માટે સંપૂર્ણપણે દિવ્ય છે. શરીર તેમજ તેમની પોતાની વચ્ચે કાંઈ ભેદ નથી. સૃષ્ટિના સર્જન પહેલા પરમેશ્વર પોતાના ધામમાં હતા કે જે પરમ પૂર્ણ ને એક છે. આપણે જોઈએ છે ગોલોકાચાર્ટમાં, ફરીથી યાદ કરવાનું, ઇનફેક્ટ વારે વારે યાદ કરવાનું. એનાથી આપણને છે ને સ્પિરિચ્યુઅલ અવેકનિંગ થાય કે એક એવી જગ્યા છે કે જે જગ્યા પ્રલય સમયે નાશ પામતી નથી. રાઈટ, આપણે ગોલોકાચાર્ટમાં જોઈએ છે સ્પિરિચ્યુઅલ વર્લ્ડ જ્યાંથી શરૂ થાય છે, આધ્યાત્મિક જગત, ત્યાં આગળ પ્રલયની કોઈ અસર નથી. અને આપણા ભૌતિક જગતમાં બધું જ નાશ પામી જાય છે. 14 ભુવનો લોક નાશ પામી જાય છે. રાઈટ, એટલે ભગવાન જે છે પોતાના ધામમાં, ત્યાં આગળ કાંઈ વાંધો નહીં. એકવાર ત્યાં પહોંચી ગયા પછી કાંઈ પ્રોબ્લેમ નહીં. દાખલા તરીકે બોમ્બ પડ્યો હોય કે સુનામી આવ્યું હોય કે કંઈ રોગચાળો ફેલાયો હોય તો એ જ્યાં આગળ હોય એનું એપિસેન્ટર, ધરતીકંપ થયું હોય, ત્યાંથી વ્યક્તિ બહુ દૂર જતો રહે, ત્યાં આગળ કોઈ અસર નહીં. ઇવન આજકાલ નથી થતું કે ઘણા ખોટું કામ કરવા વાળા પોતાનો દેશ છોડીને બીજા દેશમાં જતા રહે છે તો કે અહીંયા આગળ હવે પેલા દેશના કાયદા ના લાગે એટલે આપણે અહીંયા સેફ. પછી કે અહીંની કોર્ટમાં તમે કેસ ચલાયા કરો ને, તમારે ચલાવવો હોય તો કે આપણે ફ્રી છીએ. જ્યારે આધ્યાત્મિક જગત કેવું છે, એકવાર આપણે આ ભૌતિક જગતમાંથી ત્યાં જતા રહ્યા પછી પ્રલય બલયના કાયદા લાગુ પડે નહીં. ધેન વી આર વિથ કૃષ્ણ. અને કૃષ્ણ કીપ્સ અસ વેરી લવિંગલી. પ્રભુપાદ આપણને આહ્વાન આપે છે આ રીતે વર્ણન કરીને. આટલું બધું વર્ણનની શું જરૂર હતી? સ્ત્રીઓને કહે છે કે આ પરમ પુરાતન ભગવાન છે, વાત પતી ગઈ. ના, પ્રભુપાદ આપણને અવેકન કરે છે કે ઓ પ્લીઝ પ્લીઝ પ્લીઝ, ટાઈમ અપ, વેકઅપ. આપણને બોલાવે છે. ઓકે, ચાલો. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટી વૈષ્ણવીન કી જય. શ્રીલા પ્રભુપાદ કી જય. ભાગવતમ કી જય. ગુરુદેવ કી જય. હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે હરે રામ હરે રામ સાંજે 5 વાગે ખાસ બધાને જોડાવા વિનંતી. લાઈવ કુકિંગ ક્લાસ છે. ધર્મેશ્વર પ્રભુજી ને એમના અમિતા માતાજી બંને જણા શીખવાડવાના છે નવી રેસીપી. હરે કૃષ્ણ. કેટલા વાગે? 5 વાગે.